પ્રોપર્ટી બજાર, હું છું જર્નાલ કંઠી અને સ્વાગત કરું છું તમારું મુંબઈના કંજુન માર્ગની અંદર. જી હા, આજે આપણે એક ખાસ પ્રોજેક્ટની મુલાકાત લેવાના છે જે આકાર લઈ રહ્યો છે મુંબઈના કંજુન માર્ગ વિસ્તારની અંદર. આ પ્રોજેક્ટ કયો છે, કયા ડેવલપરે બનાવ્યો છે, એનો સેમ્પલ ફ્લેટ કેવો છે, બધું જ જોઈશું. પરંતુ સૌથી પહેલા જાણી લઈએ મુંબઈ અને કંજુન માર્ગ વિસ્તાર અંગે. પ્રોપર્ટી બજાર આજે આવી પહોંચ્યું છે સપનાના શહેર ગણાતા મુંબઈમાં. ભારતની આર્થિક રાજધાની ગણાતું આ શહેર ભારતના મુખ્ય શહેરોમાં મહત્વનું સ્થાન ધરાવે છે અને આ શહેરના પ્રોપર્ટી માર્કેટ માટે પણ ખૂબ જ મહત્વનું સાબિત થઈ રહ્યું છે. મુંબઈ અને તેની આસપાસના વિસ્તારમાં ચારે તરફ નવા નવા ઊંચા ઊંચા બાંધકામ થતા જોઈ શકાય છે, ત્યારે મુંબઈમાં સારી કનેક્ટિવિટીની સાથે સાથે અફોર્ડેબલ ઘર મળી શકે એવા લોકેશનની માંગ વધુ જોવા મળે છે. અને આજે આપણે આવા જ એક લોકેશનની વાત કરવાના છે અને તે છે કંજુન માર્ગ. આ લોકેશન હવે પ્રોપર્ટી માટેનું હોટ લોકેશન બની રહ્યું છે. આ વિસ્તારને મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન, ઇસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે, ફ્રીવે, દરેક પ્રકારની કનેક્ટિવિટીનો લાભ મળી રહ્યો છે. આ કારણે જ અહીં હાલમાં ઘણા નામી બિલ્ડરો દ્વારા ઘણા બધા પ્રોજેક્ટ બની રહ્યા છે. તો ચાલો પહોંચી જઈએ મુંબઈના કંજુન માર્ગ પર અને મુલાકાત લઈએ એક ખાસ પ્રોજેક્ટની. તો કંજુન માર્ગ વિસ્તાર અંગે તો આપણે જાણી લીધું છે અને હવે આ વિસ્તારમાં આજે આપણે જે પ્રોજેક્ટની મુલાકાત લેવાના છે એનું નામ છે આર્કેડ અર્થ. તો આ નામ પરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે આ પ્રોજેક્ટ ડેવલપ કરવામાં આવી રહ્યો છે આર્કેડ ગ્રુપ દ્વારા. તો આ પ્રોજેક્ટ કેવો છે તે અંગે તો જાણીશું જ, પરંતુ સૌથી પહેલા જાણી લઈએ ડેવલપર આર્કેડ ગ્રુપની પ્રોફાઇલ અંગે. આર્કેડ એ મુંબઈના જાણીતા ડેવલપર છે. આ ગ્રુપની સ્થાપના 1984માં થઈ હતી. આટલા વર્ષોના બહોળા અનુભવ દરમિયાન ગ્રુપ દ્વારા મુંબઈ અને એમએમઆરના જુદા જુદા લોકેશન પર ઘણા સફળ રેસિડેન્શિયલ પ્રોજેક્ટ થઈ ચૂક્યા છે. આ ગ્રુપની કમાન હાલ ગ્રુપના એમડી અમિત જૈનના હાથમાં છે અને અત્યાર સુધી આર્કેડ ગ્રુપ દ્વારા 3 મિલિયન સ્ક્વેરફીટનું ડેવલપમેન્ટ થઈ ચૂક્યું છે અને 1 મિલિયન સ્ક્વેરફીટ પર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો આ તમામ પ્રોજેક્ટ્સ પૈકી આજે આપણે મુલાકાત લઈશું કંજુન માર્ગ પરના પ્રોજેક્ટ આર્કેડ અર્થની. તો હવે સમય થઈ ગયો છે સેમ્પલ ફ્લેટ જોવાનો, પરંતુ એ પહેલા અર્થ આર્કેડ પ્રોજેક્ટ અંગે તમને બેઝિક જાણકારી આપી દઉં. તો 4 એકર એરિયાની અંદર અહીંયા આગળ આખો પ્રોજેક્ટ બની રહ્યો છે, જ્યાં આગળ ટોટલ 8 ટાવર બની રહ્યા છે. 3 લેવલ સુધી બેઝમેન્ટ રહેશે અને ત્યારબાદ 22 અને 23 માળના આ બધા ટાવર બનવા જઈ રહ્યા છે. અહીંયા આગળ 1 BHK, 2 BHK અને 3 BHKના ઓપ્શન્સ તમારે માટે બની રહ્યા છે, જેમાંથી આજે હું તમને 2 BHKનો સેમ્પલ ફ્લેટ બતાવવાની છું. અને દરેક માળ ઉપર 4 ફ્લેટ હશે અને સાથે તમને 3 લિફ્ટની સુવિધા પણ મળવાની છે. આ સાથે જ તમને જણાવી દઉં કે આ આખો જે પ્રોજેક્ટ છે એને અંદર 1 એકર જગ્યા જે છે તે ઓપન ટુ સ્કાય છોડવામાં આવી છે, જ્યાં આગળ તમને વિવિધ સુવિધાઓ એટલે કે એમ્યુનિટીઝ મળશે. સાથે સાથે આ આખા પ્રોજેક્ટની અંદર 300 ટ્રીઝ, તે પણ ફ્રૂટ બેરિંગ ટ્રીઝનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને ડેવલપરનો દાવો છે કે આને કારણે તમને બર્ડ્સ અને બટરફ્લાઈઝનો પણ આ વિસ્તારની અંદર આવશે અને જેથી તમે નેચરની સાથે જીવવાનો પણ આહલાદક લાભ મેળવી શકો છો. તો આ તો વાત થઈ પ્રોજેક્ટ અંગે, હવે આપણે જોઈશું કે સેમ્પલ ફ્લેટ અંદરથી તમને કેવો મળી રહ્યો છે. તો હવે આપણે આવી ગયા છે અર્થ આર્કેડના 2 BHKના સેમ્પલ ફ્લેટની અંદર. 2 BHKનો આ સેમ્પલ ફ્લેટ 780 રેરા કાર્પેટ એરિયાની અંદર તૈયાર કરવામાં આવ્યો છે અને જે રીતે તમે જોઈ રહ્યા છો આપણો સીધો પ્રવેશ જે થયો છે લિવિંગ કમ ડાઇનિંગ એરિયાની અંદર થયો છે. સૌથી પહેલાં હું તમને ડાઇનિંગ એરિયાની વાત કરું તો 9x4.5 સ્ક્વેરફીટની અંદર આ ડાઇનિંગ એરિયા તૈયાર કરવામાં આવ્યો છે અને જે રીતે તમે જોઈ શકો છો 6 વ્યક્તિઓ બેસી શકે એટલું મોટું ડાઇનિંગ ટેબલ તમે અહીંયા આગળ ચોક્કસપણે રાખી શકો છો. તમારે નાનું ડાઇનિંગ ટેબલ થોડું રાખવું હોય તો કદાચ તમે અહીંયા આગળ એક સ્ટોરેજ યુનિટ કે ક્રોકરી રાખવા માટેનું યુનિટ પણ રાખી શકો, એટલી પૂરતી એવી જગ્યા અહીંયા આગળ બની રહી છે. આ સાથે જ આ રૂમની અંદર કે આખા ઘરની અંદર તમને જે ફ્લોરિંગ મળવાનું છે એ ફ્લોરિંગ જે છે એ વિટ્રીફાઈડ ટાઇલ્સનું મળવાનું છે. તો ડાઇનિંગ એરિયા બાદ હવે નજર કરી લઈએ લિવિંગ એરિયા તમને કેવો મળી રહ્યો છે, આવો જોઈએ. We'll be right back.
હવે આપણે આવી ગયા છે લિવિંગ એરિયાની અંદર. 19x11 સ્ક્વેર ફીટનો આ લિવિંગ એરિયા તમને અહીંયા આગળ મળી રહ્યો છે. એટલે તમે જોઈ શકો છો એ પ્રમાણે લિવિંગ એરિયા માટે આ પૂરતી એવી સ્પેસ છે. ખૂબ જ સારી બેઠક વ્યવસ્થા તમે આ રીતે ઈચ્છો તો કરી શકો છો. 6-7 વ્યક્તિઓ બેસી શકે એટલી પૂરતી એવી જગ્યા તમને અહીંયા આગળ ચોક્કસપણે મળી રહી છે. જે રીતે અહીંયા દર્શાવાયું છે એક સેન્ટ્રલ ટેબલ, આમ છતાં તમારા રૂમની અંદર હરવા ફરવા માટે ખાસી એવી જગ્યા પણ તમને મળી રહી છે. સોફાની સામેની વોલ પર તમે ટીવી વોલનું આયોજન કરી શકો છો. સોફાથી ટીવી વોલની વચ્ચેનું જે અંતર છે એ પણ ખાસું એવું મળી રહ્યું છે. યોગ્ય અંતર તમને અહીંયા આગળ મળી રહ્યું છે. આ ઉપરાંત મારી પાછળ જ્યાં તમે કર્ટેન જોઈ રહ્યા છો ત્યાં આગળ તમને ફૂલ સાઇઝની વિન્ડોઝ મળવાની છે, જેને કારણે તમારા ઘરની અંદર હવા ઉજાસ ખૂબ જ સારા મળવાના છે. સાથે સાથે અહીંયાથી તમને વ્યૂઝ પણ ખૂબ જ સરસ મળવાના છે. જે આપણે અગાઉ વાત કરી કે અહીંયા આગળ તમારે માટે ગ્રીનરી ડેવલપ કરવામાં આવશે, ગ્રીનરીનો અથવા તો એમ્યુનિટીઝનો વ્યૂ તમને તમારા ફ્લેટમાંથી ચોક્કસપણે મળવાનો છે. એસી માટેના પોઈન્ટ કે પછી ઇલેક્ટ્રિક બાકીના જે પોઈન્ટ છે, ટીવી માટેના પોઈન્ટ, એ તમામ તમને ડેવલપર દ્વારા તૈયાર કરીને લગાડીને આપવામાં આવશે. ફર્નિચર અને ઇન્ટિરિયર જે છે એ અહીંયા આગળ દર્શાવાયું છે. તમને આઈડિયા મળે આટલી જગ્યામાં તમે તમારું ફર્નિચર કઈ રીતે ગોઠવી શકો છો એનો તમને આઈડિયા મળે એ માટે છે. તમારે તમારા ઇન્ટિરિયર ડિઝાઇનરની સલાહ મુજબ તમારું ફર્નિચર અને ઇન્ટિરિયર્સ કરાવવાના રહેશે. તો આ સાથે આપણે લિવિંગ રૂમ જોઈ લીધો છે. હવે આપણે જોઈશું કે અહીંયા આગળ તમને કિચન કેવું મળી રહ્યું છે. આવો જોઈએ. તો હવે આપણે આવી ગયા છે કિચનની અંદર. 11.9x7.7 સ્ક્વેર ફીટનું આ કિચન તમને મળી રહ્યું છે. એટલે કિચન માટે પૂરતી એવી જગ્યા છે. ખૂબ જ સરસ સુવિધાજનક કિચન તમે અહીંયા આગળ તૈયાર કરી શકો છો. જે રીતે તમે અહીંયા આગળ જોઈ શકો છો, અહીંયા આગળ આ તમારો મેઇન કુકિંગ પ્લેટફોર્મ દર્શાવવામાં આવ્યો છે. અહીંયા આગળ તમારું કુકિંગ ટોપ છે અને તમે આ રીતે ઈચ્છો તો ચીમની પણ લગાડી શકો છો. આ રીતના કેબિનેટ તમે તૈયાર કરાવી શકો છો. મોડ્યુલર કિચન તમારે બનાવવું હોય તો એ પણ તમે અહીંયા આગળ બનાવી શકો છો. કિચનમાં જરૂરી એવું સ્ટેનલેસ સ્ટીલનું સિંક પણ તમને અહીંયા આગળ આપવામાં આવ્યું છે. આ સાથે જ તમારા કિચનની અંદર હવા ઉજાસ જળવાઈ રહે એ માટે આ રીતની વિન્ડોની વ્યવસ્થા પણ આપવામાં આવી છે. સામેની તરફ જે છે તમારા માટે એક સર્વિસ પ્લેટફોર્મનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્વિસ પ્લેટફોર્મ ઉપર પણ જરૂરી પ્લગ પોઈન્ટ તમને તૈયાર મળવાના છે. સાથે સાથે ફ્રીજ માટેની જગ્યા પણ તમારે માટે અલગથી કોર્નર મળવાની છે. ત્યાં પણ ફ્રીજ માટે જરૂરી ઇલેક્ટ્રિક પોઈન્ટ તમને મળવાના છે. આ સાથે જ આ પ્લેટફોર્મની બીજી તરફ વોશિંગ મશીન માટેની જગ્યા આપવામાં આવી છે. વોશિંગ મશીન માટે જરૂરી એવા પ્લગ પોઈન્ટ પણ તમને તૈયાર મળવાના છે. એટલે ખૂબ જ સુવિધાજનક કિચન અહીંયા આગળ તમને મળી રહ્યું છે. અને કિચનની બિલકુલ સામેની બાજુએ પાવડર રૂમ તમને મળવાનો છે 5x4 સ્ક્વેર ફીટનો. જે રીતનો આ પાવડર રૂમ તમે જોઈ રહ્યા છો એવા તમામ સેનેટરી વેર અને બાથરૂમ ફિટિંગ્સની સાથે તૈયાર પાવડર રૂમ તમને અહીંયા આગળ મળી રહ્યો છે. તો આ સાથે આપણે કિચન તો જોઈ લીધું છે. હવે આપણે જોઈશું કે 2 બેડરૂમ તમને અહીંયા આગળ કેવા મળી રહ્યા છે. આવો જોઈએ. આપણે આવી ગયા છે પહેલા બેડરૂમની અંદર. 12x10 સ્ક્વેર ફીટનો આ પહેલો બેડરૂમ તમને મળી રહ્યો છે. આ બેડરૂમમાં જે રીતે તમે જોઈ શકો છો ખૂબ જ મોટા વોર્ડરોબનું આયોજન કરીને દર્શાવવામાં આવ્યું છે. અને અહીંયા આગળ આ રૂમની અંદર 2 સિંગલ બેડ લગાડીને દર્શાવવામાં આવ્યા છે. આ રૂમનો ઉપયોગ તમે જે રીતે કરવા માંગતા હોય એ રીતે તમે તમારા બેડનું આયોજન કરી શકો છો. એટલે કે તમે જો ઈચ્છતા હોય કે તમારે અહીંયા 2 બેડ લગાડવો છે તો એ માટે પણ તમને પૂરતી એવી જગ્યા અહીંયા આગળ મળી રહી છે. જે રીતે મેં તમને અગાઉ જણાવ્યું, તમામ ઘરની અંદર એટલે કે દરેક રૂમની અંદર તમને વિટ્રીફાઈડ ટાઇલ્સનું ફ્લોરિંગ મળવાનું છે. આ રૂમમાં પણ એસી માટેના પોઈન્ટ તમને ડેવલપર દ્વારા તૈયાર કરીને મળવાના છે. અને બેડની સામેની વોલનું આયોજન જો તમે ટીવી વોલ તરીકે કરવા માંગતા હોય તો એ માટેના પ્લગ પોઈન્ટ્સ વગેરે જે છે તે પણ તમને તૈયાર જ મળવાના છે. આ રૂમની સાથે તમને અટેચ વોશરૂમ મળી રહ્યો છે. એના ઉપર એક નજર કરી લઈએ તો આ વોશરૂમની જે સાઇઝ તમને મળી રહી છે એ 7.6x4 સ્ક્વેર ફીટની મળી રહી છે. અહીંયા આગળ જે તમામ સેનેટરી વેર અને બાથરૂમ ફિટિંગ્સ જે છે તે તમને જે મુજબ દર્શાવાયા છે એ મુજબના જ મળી રહ્યા છે. જે રીતે તમે જોઈ શકો છો બાથિંગ એરિયાને અલગ કરતું ગ્લાસ પાર્ટીશન પણ
તમને અહીંયા આગળ મળવાનું છે. તો આ સાથે આપણે પહેલો રૂમ જોઈ લીધો છે, હવે આપણે જોઈશું કે બીજો બેડરૂમ એટલે કે માસ્ટર બેડરૂમ તમને અહીંયા આગળ કેવો મળી રહ્યો છે. આવો જોઈએ. અર્થ આર્કેડ પ્રોજેક્ટના 2 BHK સેમ્પલ ફ્લેટનો આ છે બીજો બેડરૂમ એટલે કે માસ્ટર બેડરૂમ. 13.5x10 square feet આ બેડરૂમ તમને અહીંયા આગળ મળી રહ્યો છે. એટલે જે રીતે તમે જોઈ શકો છો અહીંયા આગળ કિંગ સાઇઝનો ડબલ બેડ રાખીને દર્શાવવામાં આવ્યો છે, એમ છતાં બેડની બંને બાજુએ ખાસી એવી જગ્યા બની રહી છે જ્યાં તમે જો ઈચ્છતા હોય તો આ રીતના ટેબલ લેમ્પ લગાવી શકો છો, સાઇડ ટેબલ રાખી શકો છો, અથવા તો તમારે જે રીતે તમારો મનપસંદનું ઇન્ટિરિયર ડિઝાઇનિંગ કરવું હોય તે ચોક્કસપણે કરી શકો છો. બેડરૂમમાં જરૂરી એવા વોર્ડ્રોબ માટે તમે આ કોર્નરનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ મોટો એવો વોર્ડ્રોબ અહીંયા આગળ બની શકે છે જેમાં તમારા 2 વ્યક્તિઓ માટે જરૂરી એવો તમામ સામાન તમે સારી રીતે રાખી શકો છો. આ તરફ જ્યાં તમે કર્ટેન જોઈ રહ્યા છો ત્યાં તમને ફૂલ સાઇઝની વિન્ડો મળવાની છે, એટલે અહીંયા આગળ પણ તમને સારા નજારા તો મળવાના જ છે, સાથે સાથે તમને હવા ઉજાસનો પણ ખૂબ સરસ લાભ મળવાનો છે. એટલે કે વેન્ટિલેશનની વ્યવસ્થા દરેક રૂમની અંદર ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે. આ સાથે જ તમારે એસી લગાડવું હોય તો તે માટેના પોઈન્ટ્સ પણ અહીંયા આગળ તમને તૈયાર મળવાના છે. અને બેડની સામેની વોલ પર જો તમારે ટીવી લગાડવું હોય તો એના માટે પણ ઇલેક્ટ્રિક પોઈન્ટ્સ તમને તૈયાર મળવાના છે. તો આ માસ્ટર બેડરૂમની સાથે તમને જે અટેચ વોશરૂમ મળી રહ્યો છે એને પણ જોઈ લઈએ તો 8x5 square feetનો આ વોશરૂમ તમને અહીંયા આગળ મળી રહ્યો છે. અહીંયા પણ તમામ બાથરૂમ ફિટિંગ્સ અને સેનેટરી વેર જે છે તે ખૂબ જ સારી કંપનીના આપવામાં આવ્યા છે. જે રીતનું શાવર, ગ્લાસ પાર્ટીશન અને જે સેનેટરી વેર તમે જોઈ રહ્યા છો એ મુજબની જ સુવિધા સાથે તમને આ વોશરૂમ મળવાનો છે. તો આ સાથે આપણે આર્કેડ અર્થનો આખો 2 BHKનો સેમ્પલ ફ્લેટ જોઈ લીધો છે અને પ્રોપર્ટી બજારમાં અહીંયા આગળ સમય થઈ ગયો છે એક નાનકડો વિરામ લેવાનો. બ્રેક બાદ પ્રોપર્ટી બજારમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આજે આપણે મુલાકાત લઈ રહ્યા છે પ્રોજેક્ટ આર્કેડ અર્થની. અને આ પ્રોજેક્ટનો સેમ્પલ ફ્લેટ તો આપણે વિરામ પહેલાં જોઈ જ લીધો છે અને હવે આ પ્રોજેક્ટ અંગે વધુ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે આર્કેડ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર અમિત જૈન. અમિતજી, સ્વાગત છે તમારું પ્રોપર્ટી બજારમાં. થેન્ક યુ એન્ડ વેલકમ. અમિતજી, તમારો પ્રોજેક્ટ આજે અમે અમારા દર્શકોને બતાવી રહ્યા છે આર્કેડ અર્થ, ત્યારે એનું નામ મને ખૂબ જ યુનિક લાગી રહ્યું છે. તમે અર્થ શબ્દનો ઉપયોગ આ નામની અંદર કર્યો છે, એની પાછળ કોઈ ખાસ થોટ પ્રોસેસ છે, કોઈ કોન્સેપ્ટ છે, શું કારણ છે? અર્થ ઇઝ ધ મોસ્ટ વાઇટલ એલિમેન્ટ એન્ડ વી હેવ પ્લાન્ડ ધ પ્રોજેક્ટ એ રીતે પ્લાન કર્યો છે કે અમે અમારી ઓડિયન્સને મેક્સિમમ એનું બેનિફિટ આપી શકીએ અર્થનું. એટલે વી હેવ પ્લાન્ડ ઇન અ વે દેટ અમે મેક્સિમમ ઓપન સ્પેસ રાખીને પ્લાનિંગ કરી છે એન્ડ ટુ ગીવ મેક્સિમમ ઓપન સ્પેસીસ અમે અમારી પાર્કિંગ ટોટલી અંડરગ્રાઉન્ડ બનાવી છે. 3 લેવલ બેઝમેન્ટ એની માટે કન્સ્ટ્રક્ટ કર્યા છે અને 4 એકર જગ્યામાં મિનિમમ ફૂટપ્રિન્ટ રાખીને મેક્સિમમ ઓપન સ્પેસ રાખી છે જે અમારા ફ્લેટ પરચેઝરને એનું મેક્સિમમ બેનિફિટ મળી શકે એની માટે. જી અમિતજી, તો આ કારણ રહ્યું તમારા અર્થ નામ આપવા માટે? ખૂબ જ સરસ કોન્સેપ્ટ છે અને જે રીતે અમે દર્શકોને બતાવ્યું કે ખૂબ જ મોટો ઓપન પ્લોટ છે જેના ઉપર એમિનિટીઝ છે અને ઘણી સારી વ્યવસ્થા છે અને આપણે જોવા જતા હોઈએ છીએ કે લોકેશન જે છે એ ખૂબ જ મહત્ત્વનું બની રહેતું હોય છે. તો તમે આ પ્રોજેક્ટને માટે કંજુર માર્ગનું જે આ લોકેશન પસંદ કર્યું છે તેનું શું ખાસ કારણ રહ્યું? કનેક્ટિવિટી બહુ કન્વિનિયન્ટ છે. ધીસ ઇઝ વેલ કનેક્ટેડ ટુ ઇસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે ઓન વન સાઈડ અને લિંક રોડથી વેલ કનેક્ટેડ છે, LBS રોડથી કનેક્ટેડ છે, સ્ટેશનથી કનેક્ટિવિટી બહુ કન્વિનિયન્ટ છે. ઇટ ઇઝ વેલ કનેક્ટેડ. સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન ધ એરિયા ઇઝ વેરી ગુડ. સ્કૂલ્સ, કોલેજીસ, મોલ્સ, હોસ્પિટલ્સ, એવરીથિંગ ઇઝ એટ અ કન્વિનિયન્ટ ડિસ્ટન્સ. બરાબર છે. એટલે જે વ્યક્તિ અહીંયા ઘર ખરીદીને રહેવા આવે છે એની જે પણ કંઈક એને સ્કૂલ કોલેજની જરૂર હોય કે ઓફિસે સ્કૂલે જવા માટે કનેક્ટિવિટી પણ સારી છે અને બધું જ આસપાસમાં જ ઉપલબ્ધ છે.
આ સાથે જ આ પ્રોજેક્ટ જે રીતે અમે જોઈ રહ્યા છે, લગભગ ટાવર તો બનીને તૈયાર જ થઈ ગયા છે, તો આ પ્રોજેક્ટની યુએસપી શું શું છે, શું ખાસિયતો છે કે જેને કારણે તમારો આ પ્રોજેક્ટ આ વિસ્તારમાં તમારા કોમ્પિટિટર્સથી અલગ પડી રહ્યો છે? સો અમારું ઇન્ટેન્શન, ધ સ્ટોરી બિહાઇન્ડ ધ પ્રોજેક્ટ ઇઝ રિટર્ન ટુ રૂટ્સ. સો વી હેવ પ્લાન્ડ ધ પ્રોજેક્ટ ઇન અ વે that it can do justice to the story. The story is return to roots. Roots એટલે foundation. Foundation of anything is roots. So we have planned the project in a way that the roots are strong. So by this we mean whatever we invest in our next generation is our asset. So how do we give the best and optimize that is the ઇન્ટેન્ટ બિહાઇન્ડ ધ પ્લાનિંગ. તો જે ઓપન સ્પેસ આપી છે, જે અમે પહેલાં વાત કરી, અર્થની પ્લાનિંગ એ હિસાબે છે, એ ઓપન સ્પેસ ફોર ધ કિડ્સ કઈ રીતે બેસ્ટ યુટિલાઇઝ થઈ શકે, ઇવન ફોર સિનિયર સિટીઝન્સ કઈ રીતે બેસ્ટ યુટિલાઇઝ થઈ શકે. ધ મોમેન્ટ અમે કાર પાર્કિંગ નીચે બેસમેન્ટમાં નાખી અને આખી 4 acres જગ્યામાં મેક્સિમમ એમ્યુનિટીઝ ફિટ ઇન કરી શકીએ, સો ધ કિડ્સ ગેટ આઉટ ઓફ દેર હોમ, leave their gadgets behind, they go down and they can play. So we have fitted in as many things possible. Niche games court che, amari planning ma we have planted 400 trees which are fruit bearing trees, not aesthetic trees, but trees that are native trees, jema pakshiyo aavse, sparrows aavse, parrots aavse, butterflies aavse, squirrels aavse, which will the reason for them to come is the landscape in the project, and the space available in the project is what will make the kids get down and play. Je ramva mate ni jagah che, je dodva mate ni jagah che, je cycling karva mate ni jagah che, clubhouse ni je amenities che, the features, the facilities, the amenities are something which will motivate them to get down and run and play. સાચી વાત છે. અને જે રીતે અમે દર્શકોને બતાવ્યું, તમારું જે ક્લબ હાઉસ છે એ પણ બનીને તૈયાર છે, જેની અંદર બધી સુવિધાઓ તમે ઓલરેડી બનાવી દીધી છે. પોઝિશન પહેલાં જ તમારું આખું ક્લબ હાઉસ તૈયાર છે. અને સાથે સાથે જે રીતે તમે વાત કરી રહ્યા છો કે સારામાં સારી આધુનિક સુવિધાઓ તો છે જ છે, સાથે સાથે જે પર્યાવરણની નજીક કે નેચરનો લાભ પણ તમારા જે ગ્રાહકો અહીંયા ફ્લેટ ખરીદશે એમને મળી શકે, એવું ખૂબ જ સારું પ્લાનિંગ તમે આ પ્રોજેક્ટની અંદર કર્યું છે. તો આ સિવાય એવી કઈ ખાસ બાબતો છે જે અંગે તમે જાણકારી આપવા માંગશો? હા, તો આજે કિડ્સ પાર્ટી હોય છે તો તે લોકો ઘરમાં મળીને 4 જણા ગેજેટ ઉપર એક્સબોક્સ રમવા મળતા હોય છે, એ રીતે એ લોકોની પાર્ટી કરે છે. કેમ કે એ લોકો પાસે જગા નથી, બચ્ચાઓ પાસે જગા નથી. અહીંયા જગા છે, તમારી પાસે સ્કેટિંગ રિંગ છે, કિડ્સ કેન ગો એન્ડ હેવ અ સ્કેટિંગ કોમ્પિટિશન. વી હેવ 2 games court વિચ વિલ ગીવ ધેમ ધ ઓપ્શન ટુ પ્લે મલ્ટીપર્પઝ ગેમ્સ લાઈક ટેનિસ, બાસ્કેટબોલ, ક્રિકેટ. સો વી આર એબલ ટુ અલોકેટ એમ્પલ હ્યુજ સ્પેસ ફોર ગેમ્સ કોર્ટ. સ્કેટિંગ રિંગ છે, સ્કોશ કોર્ટ છે અમારી પાસે, ટેબલ ટેનિસ છે, ઇન્ડોર ગેમ્સ લાઈક કેરમ અને ચેસ છે. એટલે દેર આર varied options. They have space to cycle around the project, so they have varied options and reasons to go down and get into activities which are becoming extinct because of our planning constraint or other XYZ reason. સાચી વાત છે. તો ખૂબ જ સરસ પ્રોજેક્ટ છે. એમિનિટીઝ પણ કેવી મળવાની છે તે તમે તૈયાર જ જોઈ શકો છો. ત્યારે મારે એ જાણવું છે કે પોઝિશન તમે ક્યારે પ્લાન કરી રહ્યા છો અને આ પ્રોજેક્ટની કિંમત શું બની રહી છે, એટલે ફ્લેટની કિંમત શું આવી રહી છે, રેન્જ? પોઝેશન ફોર ફેઝ 1 વિચ કોન્સ્ટિટ્યુટ્સ ઓફ 4 wings DEFG wing ઇઝ ઇન ધીસ માર્ચ 2020 એન્ડ પોઝેશન ઓફ ફેઝ 2 ઇઝ ઇન માર્ચ 2021. અને પ્રાઇસ રેન્જ શું બની રહી છે? પ્રાઇસ રેન્જ વી હેવ કોન્ફિગરેશન 1 BHK, 2 BHK, 3 BHK. સો 1 BHK ધ સ્ટાર્ટ ઇઝ 1 crore ઓનવર્ડ્સ પ્લસ ટેક્સીસ. ઓકે. અને આ સાથે જ આજે આપણે આ પ્રોજેક્ટ અંગે તમારી પાસેથી ઘણી જાણકારી લીધી, પણ આપને આજે મળવાનો મોકો મળ્યો છે, તો તમારા ગ્રુપના બીજા કયા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે કે ભવિષ્યમાં કયા પ્રોજેક્ટ આવી રહ્યા છે એ અંગે પણ જણાવશો?
અમારું બીજું પ્રોજેક્ટ જે ચાલે છે એ સાઉથ બોમ્બેમાં છે, કારમાઇકલ રોડ ઉપર છે. દેટ ઇઝ અ સ્ટેન્ડ અલોન બુટીક કેટેગરી પ્રોજેક્ટ. ઇટ ઇઝ ઓફ 19 ફ્લોર્સ, સો ઇટ ઇઝ 12 યુની ફ્લોર અપાર્ટમેન્ટ્સ એન્ડ રેસ્ટ ઇઝ ફોર પાર્કિંગ, કાર પાર્કિંગ ફ્લોર્સ. અને ઇટ ઇઝ વન ઓફ ધ પ્રેસ્ટિજિયસ લોકેશન ઇન ઇન્ડિયા. આ રોડ પર હુઝ હુના રેસિડેન્સીસ છે, પ્રેસ્ટિજિયસ એઝ વેલ કોસ્ટલીએસ્ટ લોકેશન ઓફ ઇન્ડિયા ઓન રેકોર્ડ. જી અમિતજી, તમારા બંને પ્રોજેક્ટ માટે તમને સીએનબીસી બજાર તરફથી ઘણી બધી શુભકામનાઓ, અને તમે તમારો કિંમતી સમય કાઢી અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. થેન્ક યુ સો મચ ફોર હેવિંગ અસ. તો દર્શક મિત્રો, આજના પ્રોપર્ટી બજારમાં હાલ પૂરતું આટલું જ, પરંતુ આવતા સપ્તાહ આપણે ફરી મળીશું એક નવા લોકેશન પર, એક નવા પ્રોજેક્ટની મુલાકાત લઈશું. પરંતુ ત્યાં સુધી આપ જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.